हेलो एवरीवन, वेलकम टू द वर्ल्ड ऑफ एनालॉग इलेक्ट्रॉनिक्स। जो आपणे प्रीवियस लेक्चर की बात करिए तो प्रीवियस लेक्चर की अंदर आपणे बायसिंगना टाइप विषे, डीसी लोड लाइन अने ऑपरेटिंग पॉइंट विषे बात करेली हती। हवे आजना लेक्चर की अंदर आपणे बात करिए तो पावर एम्प्लिफायर कोने कहेवाय। ऑलरेडी मित्रों आपणे एक लेक्चर आना उपर लई चूकेला छीए, पावर एम्प्लिफायर अने वोल्टेज एम्प्लिफायर ना डिफरेंस उपर। ए लेक्चर उपरथी पण तमने थोड़ो घणो आइडिया आवी गयो हशे के पावर एम्प्लिफायर जे छे ए सिग्नलना पावर साथे कामगीरी करे छे, ज्यारे वोल्टेज एम्प्लिफायर छे ए सिग्नलना वोल्टेज ने इन्क्रीज करवानी कामगीरी करे छे। तो आपणे आजना लेक्चरनी वात करीए तो आजना लेक्चरनी अंदर आपणे पावर एम्प्लिफायर कोने कहेवाय अने पावर एम्प्लिफायरना टाइप विषे बात करीशुं। तो खास मारी साथे जे ते वस्तु छे एने नोट डाउन करता जाओ। आ क्वेश्चन छे खूब ज इम्पोर्टंट क्वेश्चन छे, डेफिनेशन स्वरूपे पण पूछी सके छे अने एना टाइप स्वरूपे पण पूछी सके छे। तो सौथी पहेला आपणे वात करीए एनी अंदर पावर एम्प्लिफायर विषे के पावर एम्प्लिफायर कोने कहेवाय। तो जो अहीं आपणे नाने एवा ब्लॉकनी अंदर जोई शकीए छीए, जो आपणे वात करीए तो आ ब्लॉकनी अंदर आपणे जोई शकीए छीए के सिग्नल विथ लेस पावर, एटले के जे सिग्नलनो पावर प्रमाणमां ओछो छे अने आउटपुटमां शुं आपे छे आપણને, सिग्नल विथ मोर पावर, एटले के सिग्नलना पावरमां क्यांक ने क्यांक वधारो करतुं एम्प्लिफायर छे एने आपणे पावर एम्प्लिफायर तरीके ओळखीए छीए। तो आपणे जोईए कि अत्यार सुधी जे एम्प्लिफायर विषे अभ्यास कर्यो ते बधा सिग्नल अथवा वोल्टेज एम्प्लिफायर तरीके ओळखाता हता। जेम के आपणे तमने याद होय तो आपणे कॉमन एमीटर टाइपना एम्प्लिफायर विषे स्टडी कर्युं हतुं। कॉमन एमीटर एम्प्लिफायरनी अंदर आपणे जोयुं हतुं के ई आपणने 180 डिग्रीनो फेज शिफ्ट आपतुं हतुं અને એ ઉપરાંત આપણે એના ત્રણ પેરામીટર વિશે વાત કરેલી હતી, જો તમને યાદ હોય તો વોલ્ટેજ ગેઇન, કરંટ ગેઇન અને પાવર ગેઇન। તો એ જે આપણું કોમન એમીટર ટાઈપનું એમ્પ્લિફાયર હતું મિત્રો, એ હતું આપણું વોલ્ટેજ એમ્પ્લિફાયર। હવે આજના લેક્ચરની અંદર આપણે વાત કરીશું એ છે આપણું પાવર એમ્પ્લિફાયર। તો જ્યારે પાવર એમ્પ્લિફાયરમાં પાવરનું સ્તર વધારે હોય છે એના માટે આપણને અહીં એક એક્ઝામ્પલ આપેલું છે, ખાસ ધ્યાનથી સમજો। રેડિયો રિસીવરના લાસ્ટ સ્ટેજમાં લાઉડસ્પીકરની કોઇલને મેગ્નેટિક ફિલ્ડ એટલે કે ચુંબકીય ક્ષેત્રમાં સિગ્નલની મેગ્નિટ્યુડ અને ફ્રિકવન્સીના પ્રમાણમાં ખસેડવી પડે છે, જેથી તેની સાથે જોડેલો કાગળનો પડદો ખસે છે અને સિગ્નલનું અવાજમાં રૂપાંતરણ થાય છે। હવે આ માટે કોઇલમાંથી પૂરતા પ્રમાણમાં કરંટ પસાર થવો જોઈએ, આથી પાવરનું સ્તર પણ વધે છે, તેથી આ માટે પાવર એમ્પ્લિફાયરનો ઉપયોગ થાય છે। તો મિત્રો શું કહેવા માગે છે, તમે જો ગમે ત્યારે કોઈ પણ સ્પીકર છે એને ખોલીને જુઓ તમે, તો એની પાછળ કાગળનો એક કોન રહેલો હોય, પૂઠાનો એક કોન રહેલો હોય। આ કોન જ્યારે કોનમાં વાઇબ્રેશન થાય, કાગળનો પડદો હલે, એટલા માટે ઇલેક્ટ્રિકલ સિગ્નલનું અવાજમાં રૂપાંતરણ થાય છે। બેઝિકલી આ સિદ્ધાંત ઉપર પાવર એમ્પ્લિફાયર છે કાર્ય કરે છે, એ વસ્તુ આપણે અહીં ઉદાહરણ સહિત જોઈ। એટલે કે આમ પાવર એમ્પ્લિફાયર ઓછા પાવરવાળા સિગ્નલનું વધારે પાવરવાળા સિગ્નલમાં રૂપાંતરણ કરે છે, વધારાનો પાવર બેટરી કે પાવર સપ્લાયમાંથી લેવામાં આવે છે। તો જો મિત્રો બે માર્કની અંદર તમને પૂછવામાં આવે કે પાવર એમ્પ્લિફાયર શું છે, તો ફિગર તમારે ડ્રો કરવાની રહેશે અને આટલી વસ્તુ તમારે લખવાની રહેશે એની અંદર। ત્યારબાદ આપણે વાત કરીએ પાવર એમ્પ્લિફાયરના ટાઈપ વિશેની। તો પાવર એમ્પ્લિફાયરને મુખ્યત્વે બે પાર્ટની અંદર ડિવાઈડ કરી શકીએ છીએ, એક છે આપણું ક્લાસ એ એમ્પ્લિફાયર, જ્યારે બીજું છે આપણું ક્લાસ બી એમ્પ્લિફાયર। ફરીથી ક્લાસ એ એમ્પ્લિફાયરને આપણે બે પાર્ટની અંદર ડિવાઈડ કરી શકીએ છીએ, એક છે સિરીઝ ફેડ ક્લાસ એ એમ્પ્લિફાયર અને બીજું છે ટ્રાન્સફોર્મર કપલ્ડ ક્લાસ એ એમ્પ્લિફાયર। તો એની અંદર આપણે પહેલા વહેલા વાત કરીએ સિરીઝ ફેડ ક્લાસ એ એમ્પ્લિફાયર વિશે।
तो मित्रों आ थयो आपणो सीरीज़ फेड क्लास ए एम्प्लीफायर। शा माटे आने सीरीज़ फेड क्लास ए एम्प्लीफायर कहेवामां आवे छे? अहीं जे आ इनपुट सप्लाय छे एने ट्रांजिस्टर साथे सीरीज़मां कनेक्ट करवामां आवेलो छे, एटला माटे एने सीरीज़ फेड क्लास ए एम्प्लीफायर तरीके ओळखवामां आवे छे। तो मारी साथे हूँ बोलतो जाऊँ छूँ, लखवानुं स्टार्ट करजो। फिगर में दर्शाव्या प्रमाणे कपलिंग कैपेसिटर नी मदद थी, कपलिंग कैपेसिटर एटले मित्रों आ वस्तु थई अने कपलिंग कैपेसिटर तरीके ओळखवामां आवे छे। कपलिंग कैपेसिटर एटले बीजी कोई वस्तु नथी, एक डिवाइस ने बीजा डिवाइस साथे कपल करवानुं, एटले कि एनुं जोड़ाण करवानुं कार्य करे छे। हवे આપણે કીધું એ પ્રમાણે કપલિંગ કેપેસિટરની મદદથી સોર્સમાંથી ઇનપુટ સિગ્નલ સિરીઝ કનેક્શનની મદદથી એનપીએન ટ્રાન્ઝિસ્ટરને આપવામાં આવે છે। જો આ ટ્રાન્ઝિસ્ટર છે કયો છે? એનપીએન ટ્રાન્ઝિસ્ટર છે, કારણ કે જે કરંટની ડિરેક્શનનો એરો છે એ બહારની બાજુ રહેલો છે। ઘણીવાર તમને પ્રશ્ન થાય કે મેજોરિટી આપણે શા માટે એનપીએન ટ્રાન્ઝિસ્ટર સાથે ડીલ કરીએ છીએ, તો એનું રીઝન એ છે કે એનપીએન ટ્રાન્ઝિસ્ટર બનાવવા માટે બે એન ટાઈપ સેમિકન્ડક્ટરની જરૂર પડે અને એક પી ટાઈપ સેમિકન્ડક્ટરની જરૂર પડે। આપણે જાણીએ છીએ કે એનની વાત કરીએ તો એનના મેજોરિટી ચાર્જ કેરિયર ઇલેક્ટ્રોન છે, જેની મોબિલિટી પ્રમાણમાં વધારે હોય છે। મોબિલિટી એટલે મિત્રો, મોબિલિટી એટલે કે એની હલનચલન, ગતિ કરવાની જે ક્ષમતા છે એ હોલની કમ્પેરિઝનમાં વધારે હોય છે। એટલે આમ આ ચાર્જ કેરિયરનું વહન વધારે પ્રમાણમાં થતું હોવાને લીધે એની મદદથી કરંટ સારી રીતે પસાર થઈ શકે છે, વધારે સારી રીતે ઇફેક્ટિવલી પસાર થઈ શકે છે। એટલા માટે વધારે આપણે એનપીએન ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરીએ છીએ। આ બધા નાના નાના ક્વેશ્ચન છે એ તમારે વાઇવા પોઈન્ટ ઓફ વ્યૂથી અથવા તો ઇન્ટરવ્યૂ પર્પઝથી ખૂબ જ કામ લાગે એવા છે। ઘણી બધી વાર વ્યક્તિ કંપનીમાં કે ઇન્ટરવ્યૂ દેવા માટે જાય તો આ બહુ એક બેઝિક સવાલ હોય કે ભાઈ શા માટે, વાય વી પ્રિફર એનપીએન ટ્રાન્ઝિસ્ટર ઓવન પીએનપી ટ્રાન્ઝિસ્ટર? તો ફરીથી આપણે આપણે ટોપિકની વાત કરીએ, આપણે વાત કરી કે કપલિંગ કેપેસિટરની મદદથી આપણે સોર્સમાંથી ઇનપુટ સિગ્નલ સિરીઝ કનેક્શનની મદદથી એનપીએન ટ્રાન્ઝિસ્ટરને આપીએ છીએ અને વોલ્ટેજ સોર્સ ટ્રાન્ઝિસ્ટરના ઇનપુટને સિરીઝ કનેક્શન અપાતું હોવાને લીધે આ એમ્પ્લીફાયરને સિરીઝ ફેડ એમ્પ્લીફાયર તરીકે ઓળખવામાં આવે છે। આ જે આપણે પહેલાં વાત કરી એ પ્રમાણે વસ્તુ છે। ત્યારબાદ વાત કરીએ તો આપણે કહી શકીએ કે એમીટર ટર્મિનલને ગ્રાઉન્ડ કરેલો છે, બેઝ ટર્મિનલને કપલિંગ કેપેસિટર અને આરબીની સાથે જોડેલો છે, કલેક્ટર ટર્મિનલ છે એની સાથે કલેક્ટર રજિસ્ટર કનેક્ટ કરેલો છે, અહીં ક્યુ છે એ પાવર ટ્રાન્ઝિસ્ટર છે અને તેને હીટસિંક સાથે જોડેલું છે। મિત્રો હીટસિંક શું વસ્તુ છે? હીટસિંક એટલે કે એવી વસ્તુ છે કે ગમે ત્યારે તમારું ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ છે, કોઈ પણ કમ્પોનેન્ટ છે, એ કરંટ ટ્રાન્સફર કરતું હોય અથવા તો એમાં કોઈ ઇલેક્ટ્રોનિક પ્રોસેસ થતી હોય, તેની સપાટી થોડીક હીટ પકડતી હોય છે। આ સપાટી હીટ પકડે તો આગળ જતાં તમારું જે તે ડિવાઇસ છે એ ડેમેજ થવાની શક્યતા પણ રહે છે। એટલા માટે આ ડિવાઇસ ડેમેજ ન થાય, પ્રોપરલી કામ કરી શકે, એટલા માટે એમાં રહેલી હીટને દૂર કરવાનું જે સાધન હોય છે એને હીટસિંક કહેવામાં આવે છે। તમે પોતે ઘણીવાર આ વસ્તુ અનુભવેલી હશે કે બહુ જાજીવાર આપણે મોબાઈલમાં ગેમ્સ રમીએ, મૂવી જોઈએ અથવા તો લેપટોપમાં સતત મૂવી જોઈએ તો એની નીચેની સપાટી જે છે એ ગરમ થઈ જતી હોય છે। આ સપાટી ગરમ થઈ જાય તો એ ગરમીને દૂર કરવા માટે એમની અંદર હીટસિંક મૂકવામાં આવેલું હોય છે। જો વધારે સતત ને સતત ગરમ થયા રાખે સપાટી તો એવું કહી શકાય કે એની હીટસિંક છે એ ફેલ થઈ ગઈ છે, એની હીટસિંકને બદલવાની જરૂર છે એવું કહેવામાં આવે છે। તો એ વાત થઈ હીટસિંકની અને આ વાત કરી આપણે એના કન્સ્ટ્રક્શન વિશેની। હવે આપણે વાત કરીએ વર્કિંગ વિશેની, તો ખાસ મારી સાથે એનું જે વર્કિંગ છે એ લખતા જાજો બરાબર। હવે આપણે વાત કરીએ વર્કિંગની, તો ક્લાસ એ એમ્પ્લીફાયરની રચના ફિક્સ બાયસને મળતી આવે છે। જુઓ તો તમને ફિક્સ બાયસ યાદ હોય તો આ જે છે વસ્તુ એ ફિક્સ બાયસ, બાયસિંગની અંદર જે પહેલો વહેલો ટાઈપ હતો ફિક્સ બાયસ,
ક્યાંક ને ક્યાંક એને મળતી આવે છે આ રચના. અહીં ફિક્સ બાયસના કન્ટેન્ટ મુજબ કમ્પોનેન્ટની વેલ્યુ ફિક્સ રાખતા ક્યુ પોઈન્ટને એકવાર એક્ટિવ રિજિયનની મધ્યમાં સેટ કર્યા બાદ જો વોલ્ટેજ સોર્સમાંથી સિગ્નલ આપવામાં આવે તો સિગ્નલ પૂરતા પ્રમાણમાં એમ્પ્લિફાય થાય છે અને ફિક્સ બાયસ વાપરેલ હોવાને લીધે ક્યુ પોઈન્ટ પોતાની જગ્યાએ સ્ટેબલ રહે છે. બે કન્ડિશન આપણી ફૂલફિલ થાય છે અહીં. એક તો જે સિગ્નલ છે એને આપણે જે એમ્પ્લિફાય કરવાનું છે એમ્પ્લિફાય થાય છે, અને ક્યુ પોઈન્ટ છે એને આપણે સ્ટેબલ રાખવાનું છે એક્ટિવ રિજિયનની મધ્યમાં, એ સ્ટેબલ પણ રહીએ છે. કઈ રીતે? ફરીથી હું તમને સમજાવું છું. ક્લાસ એ એમ્પ્લિફાયરની રચના ફિક્સ બાયસને મળતી આવે છે. તો ફિક્સ બાયસમાં તમને યાદ હોય તો આપણે શું કરતા હતા, જે આ વીસીસી સપ્લાય છે એની વેલ્યુ અને આરબી બંનેની વેલ્યુ ફિક્સ રાખતા હતા. હવે બે કમ્પોનન્ટની વેલ્યુ જે આપણે ફિક્સ રાખી દીધી તો હવે જે સિગ્નલ આપણે આપશું એમાં પણ કંઈ ફ્લક્ચ્યુએટ નહીં થાય, એ સિગ્નલ પણ એઝ ઇટ ઇઝ આપણને મળશે એવી આપણે વાત કરેલી હતી એની અંદર. તો અહીં ફિક્સ બાયસના કન્સેપ્ટ મુજબ કમ્પોનન્ટની વેલ્યુ ફિક્સ રાખતા અને ક્યુ પોઈન્ટને એકવાર એક્ટિવ રિજિયનની મધ્યમાં સેટ કર્યા બાદ જો વોલ્ટેજ સોર્સમાંથી સિગ્નલ વાપરવામાં આવે તો સિગ્નલ પૂરતા પ્રમાણમાં એમ્પ્લિફાય થાય છે અને ફિક્સ બાયસ વાપરેલ હોવાને લીધે ક્યુ પોઈન્ટ પોતાની જગ્યાએ સ્ટેબલ રહે છે. બહુ સિમ્પલ વસ્તુ થઈ, બરાબર મિત્રો? તો સિગ્નલને એમ્પ્લિફાય આપણે કરીએ છીએ અને ક્યુ પોઈન્ટને આપણે એક્ટિવ રિજિયનની મધ્યમાં સ્ટેબલ પણ રાખીએ છીએ. એના પછી હવે વાત કરીએ આપણે બીજા ટાઈપની, કે જે છે ટ્રાન્સફોર્મર કપલ્ડ ક્લાસ એ એમ્પ્લિફાયર. તો ટ્રાન્સફોર્મર કપલ ક્લાસ એ એમ્પ્લિફાયર છે એ કેવી રીતે કાર્ય કરે છે એના વિશે આપણે વાત કરીએ. તો સિરીઝ ફેડ હતું એમાં કેવું હતું કે તમારું પાવર ટ્રાન્ઝિસ્ટર છે એને સિરીઝ કનેક્શનની અંદર આપણે સોર્સમાંથી ઇનપુટ સિગ્નલ આપતા હતા. અહીં આપણે લોડ સાથે ટ્રાન્સફોર્મરને કપલ કરેલું છે, ટ્રાન્સફોર્મરને કનેક્ટ કરેલું છે, એટલા માટે એને ટ્રાન્સફોર્મર કપલ્ડ લોડ તરીકે ઓળખવામાં આવે છે. તો એના વિશે વાત કરીએ, એના કન્સ્ટ્રક્શનને પહેલા આપણે સમજીએ. લખતા જાજો. કોઈ પણ સર્કિટ છે મિત્રો એને આપણે બે પાર્ટની અંદર જનરલી ડિવાઈડ કરતા હોઈએ છીએ, એક થયું એનું કન્સ્ટ્રક્શન અને બીજું થયું એનું વર્કિંગ. તો કન્સ્ટ્રક્શનની અંદર લખો અને અહીંયા જો તમે આઉટપુટમાં લોડ તરીકે જોઈ શકો છો LS, LS એટલે કે લાઉડસ્પીકર છે, બરાબર? આઉટપુટમાં ટ્રાન્સફોર્મરને કલેક્ટર ટર્મિનલ સાથે કપલ કરવામાં આવેલ છે, તેના સેકન્ડરી વાઇન્ડિંગમાં લાઉડસ્પીકરને ઇલેક્ટ્રિકલ સિગ્નલનું અવાજમાં રૂપાંતરણ કરવા માટે કનેક્ટ કરવામાં આવેલું છે. શા માટે લાઉડસ્પીકર કનેક્ટ કર્યું છે? લાઉડસ્પીકરને એટલે કનેક્ટ કર્યું છે કે ઇલેક્ટ્રિકલ સિગ્નલનું અવાજમાં રૂપાંતરણ કરી શકે. આ એમ્પ્લિફાયરમાં વોલ્ટેજ ડિવાઇડર પ્રકારના બાયસનો ઉપયોગ કરવામાં આવેલો છે. જો મિત્રો તમે જોઈ શકો છો, આપણે આની વાત કરીએ તો અહીંયા આપણે વાત કરી હતી કે ફિક્સ બાયસનો આપણે ઉપયોગ કર્યો છે. એટલા માટે જ આપણે પ્રીવિયસ લેક્ચરની અંદર બાયસિંગ કોને કહેવાય અને બાયસિંગના દરેક ટાઈપ વિશે વાત કરીને કેવી રીતે બાયસિંગ આપણને ક્યુ પોઈન્ટ છે એને એક્ટિવ રિજિયનમાં સ્ટેબલ રાખવા માટે મદદ કરે છે તેના વિશે પણ આપણે વાત કરેલી હતી. તો અહીં આપણે વાત કરી ફિક્સ બાયસની. સિમિલરલી અહીંયા જો આપણે ધ્યાનથી જોઈએ તો આપણને આ પોર્શન છે એ વોલ્ટેજ ડિવાઇડર બાયસ તરીકે કામગીરી કરતો હોય એવું આપણે જોઈ શકીએ છીએ. તો જો અહીં પણ લખેલું છે એ વસ્તુ કે વોલ્ટેજ ડિવાઇડર બાયસ તરીકે કામગીરી કરે છે. પછી આપણે કીધું કે આ એમ્પ્લિફાયરમાં વોલ્ટેજ ડિવાઇડર બાયોસનો ઉપયોગ કરવામાં આવે છે, માટે ઇનપુટમાંથી આવતું સિગ્નલ કે જે ટ્રાન્ઝિસ્ટરના બેઝમાં આપવામાં આવે છે, એટલે કે ઇનપુટમાંથી જે સિગ્નલ છે એને ટ્રાન્ઝિસ્ટરના બેઝમાં આપવામાં આવે છે, તેને લીધે ઉત્પન્ન થતો બેઝ કરંટ એક સમાન રીતે વહન પામે છે. વોલ્ટેજ ડિવાઇડર બાયસમાં શું થતું હતું તમને યાદ હોય તો, કે છેલ્લે I1 ઇઝ ઇક્વલ ટુ I2 થઈ જતા હતા, એટલે કે અપર પોર્શનમાં જે કરંટનું વહન થતું હતું અને લોઅર પોર્શનમાં જે કરંટનું વહન થતું હતું એક સમાન રીતે થતું હતું. હવે બંને પોર્શનમાં કરંટનું વહન સમાન થતું હોય તો એ જ આપણે વાત કરી
કે ભાઈ ટ્રાન્ઝિસ્ટરના બેઝમાં આપવામાં આવે છે, જેને લીધે ઉત્પન્ન થતો બેઝ કરંટ એક સમાન રીતે વહે છે, જેને લીધે ખૂબ જ ઓછી વધઘટવાળો કલેક્ટર કરંટ ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગમાં વહન પામે છે. હવે અહીંયા બે ટર્મિનલમાં અહીં અને અહીં એક સમાન રીતે બેઝ કરંટ પસાર થઈ છે, તેને લીધે ખૂબ જ ઓછી હલચલવાળો અથવા તો એક સમાન રીતનો કલેક્ટર કરંટ છે એ ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગમાંથી, કલેક્ટર કરંટ એટલે કે આઈસી ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગમાંથી પસાર થઈ છે. આમ પૂરતા પ્રમાણમાં કરંટનું વહન થવાને લીધે સેકન્ડરી વાઇન્ડિંગમાં ફ્લક્સ અને ઈએમએફ ઉત્પન્ન થાય છે, જેને લીધે ઇલેક્ટ્રિકલ સિગ્નલનું અવાજમાં રૂપાંતરણ થાય છે. ખબર પડી મિત્રો આપણે શું વાત કરીએ છીએ એની? કે આપણે એ વાત કરી કે કેવી રીતે આપણને વોલ્ટેજ ડિવાઈડર બાયસનો આપણે ઉપયોગ કરવાથી આઈબી આપણને એક સમાન રીતે મળે છે, આઈબી આપણને એક સમાન રીતે મળે. જો સૌથી પહેલાં આપણે એવું કીધું કે અહીં વોલ્ટેજ ડિવાઈડર બાયસનો ઉપયોગ કરવામાં આવેલો છે. હવે આપણે જાણીએ જ છીએ કે વોલ્ટેજ ડિવાઈડર બાયસને લીધે ઇનપુટમાંથી જે સિગ્નલ આવે એને આપણે બેઝમાં આપીએ છીએ. જો ઇનપુટનું સિગ્નલ થયું અને ટ્રાન્ઝિસ્ટરના બેઝમાં આપણે આપ્યું, પૂરતા પ્રમાણમાં કરંટ અહીં વહન પામે છે બેઝમાં, તેને લીધે ઉત્પન્ન થતો બેઝ કરંટ છે એક સમાન રીતે, એટલે કે આઈબી એક સમાન રીતે કોન્સ્ટન્ટ અચળ રીતે વહે છે. એ પણ અચળ રીતે વહે છે માટે આઈસીમાં પણ કોઈ જ ફેરફાર નથી થતો, એ પણ એક સમાન રીતે વહે છે. આ જે આઈસી છે એને ટ્રાન્સફોર્મરના વાઇન્ડિંગમાં આપીએ છીએ, એટલે કે પ્રાઇમરી વાઇન્ડિંગમાંથી એ સેકન્ડરી વાઇન્ડિંગમાં જાય છે. આમ સેકન્ડરી વાઇન્ડિંગમાં પૂરતા પ્રમાણમાં કરંટનું વહન થવાને લીધે સેકન્ડરી વાઇન્ડિંગમાં ફ્લક્સ અને ઈએમએફ ઉત્પન્ન થાય છે, જેને લીધે લાઉડસ્પીકર છે એમાંથી ઇલેક્ટ્રિકલ સિગ્નલનું અવાજમાં રૂપાંતરણ થાય છે. તો આ વાત થઈ આપણી ક્લાસ એ પાવર એમ્પ્લીફાયર વિથ ટ્રાન્સફોર્મર કપલ લોડ. અને અહીં પણ આપણે કહી શકીએ કે આઈબીમાં એક ધારો કોન્સ્ટન્ટ કરંટ વહે છે, આઈસીમાં પણ એક ધારો કરંટ વહે છે, માત્ર ક્યુ પોઈન્ટ છે એ સ્ટેબલ રહે છે અને સિગ્નલ છેલ્લે એમ્પ્લીફાઈ થાય છે, એવું આપણે કહી શકીએ. જો મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ બે કન્ડિશન છે આપણી વ્યવસ્થિત ફૂલફિલ થાય છે બંને એમ્પ્લીફાયરની અંદર. પહેલાં એમ્પ્લીફાયરની આપણે વાત કરીએ તો એમાં ફિક્સ બાયસ મેથડ આપણે વાપરેલી હતી અને અહીં આપણે વોલ્ટેજ ડિવાઈડર બાયસનો ઉપયોગ કરી રહ્યા છીએ. ત્યારબાદના લાસ્ટ એમ્પ્લીફાયર અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમ્પ્લીફાયરની જો આપણે વાત કરીએ તો એ એમ્પ્લીફાયર છે આપણું ક્લાસ બી પુશ પુલ એમ્પ્લીફાયર. 7 માર્કનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે આને કહી શકીએ, ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાયેલો છે. જો થિયરી સ્વરૂપે ન પૂછાય તો માત્ર ફિગર પણ તમને ડ્રો કરવાનું કહી શકે છે. તો એકવાર ધ્યાનથી આખી ફિગર જોઈ લો મિત્રો, પછી આપણે સૌથી પહેલાં એનું કન્સ્ટ્રક્શન વ્યવસ્થિત રીતે સમજીએ અને પછી આપણે એની થિયરીમાં આગળ વધીએ. તો હવે આપણે એના કન્સ્ટ્રક્શનમાં આગળ વધીએ. આ એમ્પ્લીફાયરમાં બે એનપીએન પ્રકારના ટ્રાન્ઝિસ્ટર વાપરવામાં આવેલા છે. જો ધ્યાનથી આપણે આ વસ્તુ જોઈએ તો આપણે કહી શકીએ કે અહીં બે એનપીએન પ્રકારના ટ્રાન્ઝિસ્ટર, આ પહેલું થયું આ બીજું થયું, આ થયા બંનેના બેઝ, આ છે બંને ટ્રાન્ઝિસ્ટરના બેઝ એવું કહેવામાં આવે છે. આ છે બંને ટ્રાન્ઝિસ્ટરના એમીટર, આ છે બંનેના એમીટર, આ છે બંનેના કલેક્ટર ટર્મિનલ. ખાસ યાદ રાખજો મિત્રો, તમને કોઈ પણ ટ્રાન્ઝિસ્ટરના આ 3 ટર્મિનલને આઈડેન્ટિફાઈ કરતા આવડવા જોઈએ. હું તમને એને કેવી રીતે મલ્ટીમીટર દ્વારા આઈડેન્ટિફાઈ કરી શકાય એ એકવાર આપણી કોલેજ સ્ટાર્ટ થશે ત્યારે મલ્ટીમીટરની મદદથી લેબોરેટરીની અંદર બતાવીશ, અથવા તો યુટ્યુબમાં જઈને પણ તમે આ વિડીયો જોઈ શકો છો કે કેવી રીતે ટ્રાન્ઝિસ્ટરના ટર્મિનલને આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ. કારણ કે તમે ગમે ત્યારે બહારથી કમ્પોનન્ટ લેવા માટે જશો અને એને તમારે સર્કિટમાં માઉન્ટ કરવાનો રહેશે તો ત્યાં એવું લખેલું નહીં હોય કે આ એમીટર છે, બેઝ છે અને કલેક્ટર છે. સિમિલરલી ડાયોડની અંદર એવી જ વસ્તુ છે, એમાં આપણે વાત કરીએ કે આ એનોડ ટર્મિનલ આ કેથોડ ટર્મિનલ, તો એ તમને વસ્તુની ખબર હોવી જોઈએ કઈ રીતે આઈડેન્ટિફાઈ કરી શકાય એના વિશેની.
એ પણ આપણે આગળ જતા લેબોરેટરીની અંદર ભણશું, અથવા તો એના માટેનો આપણે સ્પેશિયલ એક સેશન આખો સિલેબસ કમ્પ્લીટ થઈ જાય પછી રાખશું કે દરેક કમ્પોનન્ટના ટર્મિનલને કેવી રીતે આઈડેન્ટિફાઈ કરવા, કારણ કે ઘણા બધા આવા કમ્પોનન્ટ આપણે લાસ્ટમાં ભેગા થશે. તો આપણે વાત કરી કે આ એમ્પ્લીફાયરમાં બે એનપીએન પ્રકારના ટ્રાન્ઝિસ્ટર વાપરવામાં આવેલ છે. બંનેના એમીટર ટર્મિનલને એમીટર રેઝિસ્ટર સાથે જોડીને ગ્રાઉન્ડ કરવામાં આવેલા છે. તો જો આપણે અહીં જોઈ શકીએ છીએ કે આ બંનેના એમીટર ટર્મિનલ થયા, એને એમીટર રેઝિસ્ટર RE સાથે કનેક્ટ કરી અને ગ્રાઉન્ડ કરવામાં આવેલા છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, કન્સ્ટ્રક્શન એટલે ખૂબ જ ઇઝી વસ્તુ છે. જે વસ્તુ આપણને નજર સામે દેખાય છે એ આપણે લખીએ છીએ આની અંદર, ક્યાંથી ક્યાં કનેક્શન આપેલા છે બસ એ જ લખવાનું છે, કે જેની મદદથી તમે તમારો 7 માર્કનો ક્વેશ્ચન છે એમાં થોડીક ડિટેલને પ્રોપરલી ફૂલફિલ કરી શકો. તો પહેલાં આપણે વાત કરી એમીટર ટર્મિનલની, હવે આપણે વાત કરીએ કલેક્ટર ટર્મિનલની. તો આપણે કહી શકીએ આથી આ કલેક્ટર ટર્મિનલ, આ અને આ બંનેના કલેક્ટર ટર્મિનલ આઉટપુટ ટ્રાન્સફોર્મર. જો અહીં આપણને બે ટ્રાન્સફોર્મર દેખાય છે, તો આ જે ટ્રાન્સફોર્મર છે એને આઉટપુટ ટ્રાન્સફોર્મર કહેવાય અને આ જે ટ્રાન્સફોર્મર છે ઇનપુટ સાઇડ છે એને ઇનપુટ ટ્રાન્સફોર્મર તરીકે ઓળખવામાં આવે. તો બંનેના કલેક્ટર ટર્મિનલ T2 ટ્રાન્સફોર્મર એટલે કે જે આઉટપુટ ટ્રાન્સફોર્મર છે તેના પ્રાઇમરી વાઇન્ડિંગ સાથે જોડેલા છે અને તે ટ્રાન્સફોર્મરના સેકન્ડરી વાઇન્ડિંગમાં લાઉડસ્પીકર કનેક્ટ કરેલું છે. જોઈ શકીએ છીએ આપણે, આપણે જાણીએ જ છીએ કે આ થયું આપણું પ્રાઇમરી વાઇન્ડિંગ, આ થયું આપણું સેકન્ડરી વાઇન્ડિંગ. બંને વાઇન્ડિંગ સાથેના કનેક્શન વિશે આપણે આની અંદર વાત કરી. આ વાત થઈ આપણી એમીટર ટર્મિનલ, કલેક્ટર ટર્મિનલ અને આઉટપુટ સાઇડની, આટલા પોર્શન વિશે આપણે આની અંદર વાત કરી. હવે આપણે બંનેના બેઝ ટર્મિનલ વિશે વાત કરીશું. બરાબર, બંનેના બેઝ ટર્મિનલની વાત કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે બંને ટ્રાન્ઝિસ્ટરના બેઝ ટર્મિનલ T1 ટ્રાન્સફોર્મર એટલે કે ઇનપુટ ટ્રાન્સફોર્મરના સેકન્ડરી વાઇન્ડિંગમાં કનેક્ટ કરવામાં આવેલા છે અને પ્રાઇમરી વાઇન્ડિંગમાં 230 વોલ્ટેજ ઇનપુટ તરીકે આપવામાં આવે છે. તો આપણે અહીં જોઈ શકીએ છીએ કે 230 વોલ્ટેજ છે એ આપણે ઇનપુટ તરીકે આપીએ છીએ, 230 વોલ્ટેજ બરાબર જે ઇનપુટ છે. બંને ટ્રાન્ઝિસ્ટરના સેન્ટર ટેપિંગને, આથ્યું સેન્ટર ટેપિંગ, સેન્ટર ટેપિંગ શું છે આપણે ફૂલ વેવ 2 ડાયોડ રેક્ટિફાયરની અંદર જોઈ ગયા કે સેન્ટર ટેપિંગ છે એ કોઈ પણ બે ડિવાઇસ, બે ડાયોડ હોય, બે ટ્રાન્ઝિસ્ટર હોય, કોઈ પણ હોય એના ઇલેક્ટ્રિક ફિલ્ડને સેપરેટ કરવાનું કામ કરે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો બંને ટ્રાન્સફોર્મરના સેન્ટર ટેપિંગને કનેક્ટ કરીને VCC સપ્લાય આપવામાં આવે છે. જો આપણે જોઈ શકીએ છીએ કે એને કનેક્ટ કરીને VCC સપ્લાય આપવામાં આવે છે અને T1 ટ્રાન્સફોર્મર પાસે વોલ્ટેજ ડિવાઇડેડ બાય R1 અને R2 કનેક્ટ કરવામાં આવે છે. આ થયો VCC સપ્લાય. તો મિત્રો, આ વાત કરી આપણે ક્લાસ B પુશ પુલ એમ્પ્લીફાયરના કન્સ્ટ્રક્શન વિશેની. બની શકે કે ઘણીવાર એક્ઝામમાં માત્ર તમને કન્સ્ટ્રક્શન પણ પૂછવામાં આવે. હવે આગળ જતાં આપણે વાત કરીએ એના વર્કિંગની. વર્કિંગ ખૂબ જ ઇઝી છે, જેટલી તમને ફિગર કોમ્પ્લિકેટેડ થોડી ઘણી લાગે છે એના કરતાં આપણે વાત કરીએ તો વર્કિંગ ખૂબ એટલે ખૂબ સરળ છે. આપણે આગળ વધી હવે એની અંદર લખતા જાઓ. ટ્રાન્સફોર્મર T1ના ઇનપુટ વાઇન્ડિંગમાં 230 વોલ્ટેજ AC સપ્લાય તરીકે આપવામાં આવે છે. જો આપણે અહીંથી ટોપિકની શરૂઆત કરીએ છીએ, આ થયું આપણું ઇનપુટ સિગ્નલ, એટલે આપણે કહી શકીએ કે ટ્રાન્સફોર્મર T1ના ઇનપુટ વાઇન્ડિંગમાં 230 વોલ્ટેજ સપ્લાય આપવામાં આવે છે. અહીં સેકન્ડરી વાઇન્ડિંગમાં એવી રીતે સેન્ટર ટેપિંગ કરવામાં આવે છે કે જેથી સેકન્ડરી વાઇન્ડિંગના P અને Q ટર્મિનલ ઉપર 180 ડિગ્રી ફેઝ શિફ્ટવાળું સિગ્નલ પ્રોડ્યુસ થાય. તો આ સેન્ટર ટેપિંગ એવી રીતે કરવામાં આવે છે કે જ્યારે P અને Q બંને ટર્મિનલ પાસે 180 ડિગ્રી ફેઝ શિફ્ટવાળું સિગ્નલ પ્રોડ્યુસ થાય. 180 ડિગ્રી ફેઝ શિફ્ટવાળું સિગ્નલ એટલે કે આપણે જોઈ શકીએ આ સિગ્નલ, જુઓ આ સિગ્નલ એ આ રીતનું છે, એના કરતાં ઓપોઝિટ સિગ્નલ આ છે, એટલે કે એનાથી ઓપોઝિટ સિગ્નલ હોય એને 180 ડિગ્રી ફેઝ શિફ્ટ કહેવાય. આ વસ્તુ આપણે કોમન એમીટર એમ્પ્લીફાયરની અંદર પણ જોઈ ચૂક્યા છીએ. તો આપણે વાત કરી અત્યાર સુધીની કે અહીંથી આપણે 230 વોલ્ટ સપ્લાય આપીએ છીએ અને
आज सेंटर टेपिंग एवी रीते कर्यू छे के पी टर्मिनल अने क्यू टर्मिनल पासे सिग्नल 180 डिग्री फेस शिफ्ट वाळू प्रोड्यूस थाय जे वस्तु आपणे अहीं जोई शकीए छीए बराबर। त्यारबाद आगळ वधीए, हवे खास ध्यान आपजो, त्यारबाद आपणे आगळ वधीए। हवे पी टर्मिनल पासे सिग्नल ज्यारे शून्यथी पॉजिटिव तरफ आगळ जाय, आ जुओ आ सिग्नल अत्यारे शून्य ऊपर छे, न्यांथी धीमे धीमे आम ऊपर वधतुं जाय, ઉપર વધે એટલે ઝીરોથી એ પોઝિટિવ તરફ આગળ જાય એવું કહેવામાં આવે। એટલે આપણે લખી શકીએ, હવે પી ટર્મિનલ પાસેનું સિગ્નલ શૂન્યથી પોઝિટિવ તરફ આગળ જતા ક્યુ વન ટ્રાન્ઝિસ્ટર ફોરવર્ડ બાયસમાં આવે છે। ક્યુ વન છે એ ત્યારે ફોરવર્ડ બાયસમાં આવે છે, અને ક્યુ ટર્મિનલ પાસેનું સિગ્નલ, એટલે કે હવે આ ક્યુ ટર્મિનલની વાત કરીએ, ક્યુ ટર્મિનલ પાસેનું સિગ્નલ ઝીરોથી નેગેટિવ તરફ જાય ત્યારે ક્યુ ટુ ટ્રાન્ઝિસ્ટર છે, આ ક્યુ ટુ ટ્રાન્ઝિસ્ટર એ રિવર્સ બાયસમાં આવે છે, જેને લીધે આઈબી વન વહન પામે છે। હવે આ છે આ ટ્રાન્ઝિસ્ટર ક્યુ વન ફોરવર્ડ બાયસમાં આવે એટલે એમાંથી પસાર થતો જે કરંટ છે એ કયો સૌથી પહેલો કરંટ આવે, આઈબી વન। આપણે આઈબી વન નામ એટલે આપ્યું કે ક્યુ વન ટ્રાન્ઝિસ્ટરથી પસાર થાય છે, આઈબી વન વહન પામે, જેને લીધે આઈસી વન, જેને લીધે આ જે આઈસી વન છે એ આ આઈસી વન છે એ ટી ટુ ટ્રાન્સફોર્મરના પ્રાઇમરી વાઇન્ડિંગના અડધા ભાગમાં વહન પામે। જો અડધા ભાગની અંદર આપણે જોઈ શકીએ છીએ એરો મારેલો છે, એટલે કે અડધા ભાગમાં આઈસી વન વહન થાય। ફરીથી આ વસ્તુ આપણે ખૂબ ધ્યાનથી સમજીએ, ધ્યાન આપજો મિત્રો, આપણે એવું કીધું કે પી ટર્મિનલ પાસેનું સિગ્નલ શૂન્યથી પોઝિટિવ તરફ આગળ જાય, આ પી ટર્મિનલ પાસેનું સિગ્નલ ઝીરોથી પોઝિટિવ તરફ જ્યારે આગળ જાય ત્યારે ક્યુ વન ટ્રાન્ઝિસ્ટર ફોરવર્ડ બાયસમાં આવે છે, આ ક્યુ વન ટ્રાન્ઝિસ્ટર ફોરવર્ડ બાયસમાં આવે છે, અને ક્યુ ટર્મિનલ પાસેનું સિગ્નલ ઝીરોથી નેગેટિવ તરફ જાય ત્યારે ક્યુ ટુ છે એ રિવર્સ બાયસમાં આવે છે। હવે ક્યુ વન ફોરવર્ડ બાયસમાં આવવાને લીધે તેમાંથી આઈબી વન કરંટ છે પસાર થાય છે, આઈબી વન પસાર થવાને લીધે અહીંથી આઈસી વન પસાર થાય છે, આઈસી વન છે એ આઉટપુટ ટ્રાન્સફોર્મરના હાફ વાઇન્ડિંગમાં વહન પામે છે, એટલી આપણે વાત કરી બરાબર। આ વાત કરી આપણે ઇનપુટની પોઝિટિવ હાફ સાયકલ, એટલે કે અત્યારે આપણે આ જે ઇનપુટ આપ્યું એસી સિગ્નલ આપણે જાણીએ છીએ કે આ રીતે આગળ વધતું હોય છે બરાબર। તો અત્યારે આપણે વાત કરી આ હાફ સાયકલની, કે હાફ સાયકલ દરમિયાન શું થાય છે એ બરાબર। હવે વાત કરીએ ઇનપુટની નેગેટિવ હાફ સાયકલ દરમિયાન પી પાસેનું સિગ્નલ છે એ ઝીરોથી નેગેટિવ તરફ જાય છે, જો ઝીરોથી નેગેટિવ તરફ જાય છે, તેથી અને ક્યુ પાસેનું સિગ્નલ, અને ક્યુ પાસેનું સિગ્નલ હવે જો ઝીરોથી પોઝિટિવ તરફ જાય છે, જેને લીધે ક્યુ વન છે એ રિવર્સ બાયસમાં આવે છે, ક્યુ ટુ છે એ ફોરવર્ડ બાયસમાં આવે છે, જેને લીધે અહીં આઈબી ટુ કરંટનું વહન થાય છે। જે રીતે પહેલાં આઈબી વન કરંટ વહન પામતો હતો, હવે આઈબી ટુ કરંટ વહન પામશે, તેને લીધે અહીં આપણે જોઈ શકીએ છીએ કે આઈસી ટુ કરંટ વહન પામે છે। આમ આઈસી ટુ છે એ ફરીથી ટ્રાન્સફોર્મરના નીચેનો હાફ પોર્શન છે ત્યાં વહન પામે છે। ફરીથી આ વસ્તુ આપણે સમજીએ તો આપણે કહી શકીએ કે હવે ઇનપુટની નેગેટિવ હાફ સાયકલ દરમિયાન પી પાસેનું ટર્મિનલ છે ઝીરોથી નેગેટિવ તરફ જાય છે, ક્યુ પાસેનું ટર્મિનલ છે ઝીરોથી પોઝિટિવ તરફ જાય છે, માટે ક્યુ વન છે રિવર્સ બાયસમાં આવે છે અને એ કામગીરી નથી કરી શકતો અથવા તો ઓફ કન્ડિશનમાં રહે છે, જ્યારે ક્યુ ટુ છે એ ફોરવર્ડ બાયસમાં આવે છે, તેને લીધે આઈબી ટુ વહન પામે છે, આઈબી ટુના વહનને લીધે આઈસી ટુ પણ વહન પામે છે, અને તે ટ્રાન્સફોર્મરના નીચેનો જે હાફ પોર્શન છે ત્યાં વહન પામે છે એવું કહેવામાં આવે છે। હવે આપણે જોઈ શકીએ કે ઇનપુટની આ જે સાયકલ હતી ત્યારે આપણને આઈસી વન વહન થઈને મળતો હતો, ઇનપુટની આ સાયકલ દરમિયાન આપણને આઈસી ટુ વહન થઈને મળે છે, એટલે કે બંને હાફની અંદર આખી સાયકલ જ્યારે કમ્પ્લીટ થાય ત્યારે આપણને કરંટનું વહન મળે છે। હવે આગળ લખીએ, હવે આઉટપુટ ટ્રાન્સફોર્મરમાં પૂરતા પ્રમાણમાં કરંટનું વહન થતું હોવાને લીધે સેકન્ડરી વાઇન્ડિંગમાં ફ્લક્સ કે ઈએમએફ ઉત્પન્ન થાય છે। હવે જુઓ અહીં પૂરતા પ્રમાણમાં કરંટનું વહન થાય છે, અહીં પૂરતા પ્રમાણમાં કરંટનું વહન થવાને લીધે સેકન્ડરી વાઇન્ડિંગમાં પૂરતા પ્રમાણમાં ફ્લક્સ અથવા તો ઈએમએફ આપણને મળે છે,
जेने लीधे लाउडस्पीकर में रहेलो कागड़नो पड़दो अथवा तो कागड़नो कोन ध्रुजे छे अने तेने लीधे इलेक्ट्रिकल सिग्नलनु अवाज में रूपांतरण थाय छे। मित्रों खूब ज ईजी आनी मेथड छे, काई ज नथी। एक वार पहली वार तमारे इनपुटनी पॉजिटिव हाफ साइकलनी वात करवानी छे, एटले के आ साइकलनी वात करवानी छे, त्यारे एवुं कहेवानुं छे के पीनी अंदर झीरो थी पॉजिटिव तरफ आगळ वधे छे सिग्नल अने एननी अंदर सिग्नल झीरो थी नेगेटिव तरफ आगळ वधे छे। एटला माटे आ फॉरवर्ड में आवे छे पॉजिटिव हाफ साइकल दरमियान, आ रिवर्स में आवे छे, जेने लीधे आईबी वन अहींथी वहे छे ने अर्धा हाफनी अंदर आपणने आईसी वन मळे छे। नेक्स्ट आपणे वात करीए तो बीजी वात थे इनपुटनी नेगेटिव हाफ साइकल दरमियान, एटले के आ साइकल दरमियान त्यारे आपणे वात करीए तो पी पासेनुं सिग्नल छे आ सिग्नल એ ઝીરોથી નેગેટિવ તરફ આગળ જતું હોય છે અને ક્યુ પાસેનું આ જે સિગ્નલ છે એ આપણે જોઈએ તો એ ઝીરોથી પોઝિટિવ તરફ આગળ જતું હોય છે, માટે ત્યારે ક્યુ વન છે એ ફોરવર્ડને બદલે હવે રિવર્સમાં આવશે અને ક્યુ ટુ છે એ રિવર્સને બદલે ફોરવર્ડમાં આવશે। જે રીતે પહેલાં અહીં આઈબી વન કરંટ વહન પામતો હતો એવી રીતે અહીં હવે આઈબી ટુ કરંટ વહન પામશે, જેને લીધે આ નીચેના પોર્શનની અંદર આપણને આઈસી ટુ મળશે। આમ પૂરતા પ્રમાણમાં કરંટ ને બધું મળવાને લીધે ફ્લક્સ અને ઈએમએફ પ્રોડ્યુસ થાય ને જેને લીધે લાસ્ટમાં કાગળનો કોન ધ્રુજે છે અને લાઉડસ્પીકરમાંથી આપણને અવાજ મળે છે। તો મિત્રો આ વાત થઈ આપણી ક્લાસ બી પુષ્પુલ એમ્પ્લિફાયરની, ખૂબ જ અગત્યનું એમ્પ્લિફાયર છે ને, અને શા માટે ક્લાસ બી પુષ્પુલ એમ્પ્લિફાયર કહેવામાં આવે છે તો આપણે જોઈ શકીએ પુશ અને પુલ એટલે કે ખેંચવું અને ધક્કો મારવો। તો આ સિગ્નલ જુઓ, આ જ્યારે ઝીરોથી ઉપર તરફ આગળ વધતું હશે ને ત્યારે આ સિગ્નલ ઝીરોથી નીચે તરફ આગળ વધતું હશે, હવે જ્યારે આ સિગ્નલ ઝીરોથી ઉપર તરફ આગળ વધશે ત્યારે આ ઝીરોથી નીચે તરફ આગળ વધશે। આમ સિગ્નલ વચ્ચે સતત આવી ખેંચતાણ થાય રાખે, પુશ પુલ પ્રક્રિયા થાય રાખે છે આ એમ્પ્લિફાયરની અંદર, એટલા માટે એને ક્લાસ બી પુશ પુલ એમ્પ્લિફાયર તરીકે ઓળખવામાં આવે છે। તો હવે મિત્રો આની અંદર આપણે વાત કરીએ તો તમારે મને જે વસ્તુ જે હું તમને ક્વેશ્ચન પૂછવા જઈ રહ્યો છું એ મને કહેવાનું છે, એની અંદર તમારે થોડુંક આજનું જે વર્ક છે થોડુંક કોમ્પ્લિકેટેડ છે, તમારે મને આ જ ક્વેશ્ચન હું તમને આપું છું ક્લાસ બી પુશ પુલ એમ્પ્લિફાયરનો, કારણ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે। બે વસ્તુ તમારે મને કહેવાની છે, પહેલી કે અહીં ઇનપુટની પોઝિટિવ હાફ સાયકલ દરમિયાન શું થાય છે, એટલે કે કેવી રીતે અહીંથી આ આઈસી વન કરંટ પસાર થાય છે એ કહેવાનું છે ઇનપુટની પોઝિટિવ હાફ સાયકલ દરમિયાન, અને બીજું કહેવાનું છે કે ઇનપુટની નેગેટિવ હાફ સાયકલ દરમિયાન શું થાય છે અને કેવી રીતે અહીંથી આપણને આઈસી ટુ મળે છે તેના વિશે મને ખાલી લખીને તમારે કહેવાનું છે। થોડું શોર્ટમાં લખીને કહેશો તો પણ ચાલશે આની અંદર, પણ જે વ્યક્તિ આનો ક્વેશ્ચન વ્યવસ્થિત આપી શકશે ને એને આખું ક્લાસ બી પુષ્પુલ એમ્પ્લિફાયર વ્યવસ્થિત સમજાઈ ગયું હશે, કારણ કે આપણે જોવો તો કન્સ્ટ્રક્શનની અંદર કાંઈ જ નથી। કન્સ્ટ્રક્શનની અંદર આપણે વાત કરી તો કેવી રીતે ત્રણેય ટર્મિનલ છે ટ્રાન્ઝિસ્ટરના, આજે એક બે અને ત્રણ ટર્મિનલના કનેક્શન વિશે વાત કરી, ત્યારબાદ આપણે આ આઉટપુટ ટ્રાન્સફોર્મર અને ઇનપુટ ટ્રાન્સફોર્મર વિશે વાત કરી, એટલે કન્સ્ટ્રક્શનમાં કાંઈ નથી ને વર્કિંગ પણ ખૂબ જ ઇઝી છે, ખાલી બે જ વસ્તુ ઉપર આધાર રાખે છે, આ પોઝિટિવ સાયકલ એકવાર અને બીજી વાર નેગેટિવ હાફ સાયકલ। પોઝિટિવ હોય ત્યારે ક્યુ વન છે એ ઓન હોય છે, એ કામગીરી કરે છે, અને જ્યારે નેગેટિવ હાફ સાયકલ હોય ત્યારે ક્યુ ટુ છે એ ઓન રહીને કામગીરી કરે છે। આમ દરેક પ્રોસેસ દરમિયાન ઇનપુટની પોઝિટિવ કે નેગેટિવ કોઈ પણ હાફ સાયકલ હોય એટલીસ્ટ બેમાંથી એક ટ્રાન્ઝિસ્ટર છે ઓન રહે છે અને તેની મદદથી આઈસી વન અથવા તો આઈસી ટુ છે સતત વહન પામે છે। તો આ રીતે આપણું ક્લાસ બી પુષ્પુલ એમ્પ્લિફાયર છે કામગીરી કરે છે મિત્રો। અને અહીં આપણે આપણું જે સેકન્ડ યુનિટ છે કે જે હતું આપણું ટ્રાન્ઝિસ્ટર્સ વોલ્ટેજ એન્ડ પાવર એમ્પ્લિફાયર એ અહીં આપણે કમ્પ્લીટ કરીએ છીએ। તો આપણે અત્યાર સુધીમાં બે યુનિટ કમ્પ્લીટ કરેલા છે, હજી હું તમને કહીશ કે વન બાય વન આપણે દરેક વિડીયો લેક્ચરને થોડુંક રિવાઇઝ કરવાનું રાખો, એની અંદર જોતા જાઓ, તમને કોઈ ક્વેશ્ચન હોય તો ખાસ મને પર્સનલમાં વોટ્સઅપ મેસેજ કરશો તો પણ ચાલશે, યુટ્યુબ કમેન્ટ બોક્સની અંદર લખશો તો પણ ચાલશે, અને ઘણા બધાને એવા પ્રશ્ન હતા કે સર બુકમાંથી તમે ભણાવો તો વધારે સારું, તો જો આ ટોપિક છે એ બુકમાંનો છે, પ્રીવિયસ પણ ઘણા ટોપિક જોઈએ તો આપણે બુકમાંથી ભણાવેલા છે,
तो मित्रों दर वक्त एवं शक्य न बने कि आप बुक में भणावी सकी। घणीवार अमारे तमने बुक करता पण विशेष कंटेंट आपवो होय तो अमारे इंटरनेट नी पण जरूर पड़े, एमांथी पण अमुक वधारे माहिती अमारे तमने पीरसवानी जरूर पड़े। बने एटले आपणे बने एक बीजा ने कोपअप थईने चालीए, तेम छतां पण तमने कंई डाउट होय तो तमे अमारो गमे त्यारे कॉन्टेक्ट करी शको छो। तो आ थयुं आपणुं ट्रांजिस्टर वोल्टेज एंड पावर एम्प्लिफायर नामनुं यूनिट, अने आजनो टॉपिक हतो पावर।